જોઈન્ટ કર્યું હતું, જેમાં મને અનિલ સરે જીગ જેગથી લઈને લેફ્ટ ટર્ન, રાઇટ ટર્ન, યુ ટર્ન શીખવાડ્યું હતું. ત્યાર પછી ટ્રાફિકમાં લઈ ગયા, ત્યાર પછી હાઈવે પર પણ લઈ ગયા. હાઈવે પર પણ મેં કોન્ફિડન્સની સાથે ડ્રાઈવ કર્યું હતું. ત્યાર પછી પાર્કિંગ શીખવ્યા, જેમાં પેરેલલ પાર્કિંગ, ફોરવર્ડ પાર્કિંગ, 90 ડિગ્રી પાર્કિંગ, 45 ડિગ્રી પાર્કિંગ શીખવ્યું હતું. જેમની સાથેનો મારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો ગયો છે. જેમણે પણ ડ્રાઈવ શીખવું હોય તો પ્રોફેશનલ ડ્રાઈવ જોઈન્ટ કરજો અને અનિલ સરને પ્રિપેર કરજો. થેન્ક યુ.